ને મિલકત એના હકા ભયો આયા કોણિયા જોગીની એકડા મેલડી મેલો માર્યો કે હું પડી જે માલ મિલકતના ભાગ જોઈતા હોય તો આ મેલડીનો કંડિયો કુવે પથરાયા આવજે જે જગ્યાએ ખાકો થયું મને નદી મને દરિયો મને એ જગ્યાએ આ મેલડીનો કંડિયો ફેંકી આવજે તો તને માલ મિલકતમાંથી ઢગો ભાગ મળશે કોણિયો જોગી બોલ્યો મરી તારી માલને મરી તમારી મિલકત મારે ફૂટી કોડી ના જોય તમારી કંડિયાની નાકે મેલડી કદાચ જીવતી છે મારા લેખમાં મેલડી મરી નહીં જઈ હોય તો અરે માલ મિલકત તો કાલે હવાર ભેગી થઈ જશે અને વિહૈલું મોન હશે કદાચ 2-4 દાડે 5 વર્ષે ભેગું થશે મારી મેલડી રહી જશે તો આ પગની પોણીઓ થઈ જશે તો ફરી પાછી નહીં મળે મારે તમારી માલ મિલકતના ઢગલા ના જોવે મારે તમારું કશું ધન ના જોવે જોવે તમારા કોણિયા જોગીને મારી કોની મેલડીનો કંડિયો જોવે તાર કોણિયા જોગીને ઘરની બહાર કાઢી લેજો કોણીનો રડકો જાય મેલડીનું નામ લેતો જાય તાર મેલડી બોલી લઈએ હિંમત કાઢજે કરાર રાખજે તારું કાકા કટમોમાં મોહાર નહીં હોય તારું ભાઈને ભોડું નહીં હોય દુનિયામાં કોઈ નહીં હોય એની મેલડી છે પડી દે તારા કોમની ભાગો રે એક લીલો લેમડો છે શિયાળા જેવું કોમને કોમની ભાગો રે લીલો લેમડો આ લીલા લેમડે તંબુ મોઢજે મારા મેલડીનો કંડિયો મેલજે દુખીઓની લાઈન ના લગાઈ દેવું તો કોણીઓ જોગી ભૂવો છે એવું તોબા પત્તરના અક્ષર લેખલા લખી નાખું દુખીઓની લાઈન પડી રહી છે કોણિયા જોગીના દિહા 4 માં ડનકા વાગી રહ્યા છે દ્વારકાના અકબર બાદશાહનું અર્ધું રાજપાટ મેલડી ફેરી લાઈ છે અરે રે માં ખોડી ચીરીને જીવતું વછેરું બહાર કાઢે અમારી કોણિયા જોગીની મેલડી આવજે
પારખું લેવું છે લાવના લશ્કર જોડ્યો ચિયાળાના લેમડા થાળું આવ્યું ચડીદાર ચોગીદાર કે છે રાજા કબરે ફરમાન આલ્યું કે કાલે હવારે આ લેમડો તારો કાપી નાખજે બાકી અમારા બાદશાહ તને જીવતો નહીં મેલે કોનિયા જોગીની ઓઠમાં વહુ આયો મેલડી ભલું થાય તારું મેલડી ક્યારથી નીકળ્યો દુખનો માર્યો કોમની ભાગો રે આયો તોય દુખનો દાડો કેદાર મેલડી બોલી ઓ દીકરા ઉપર જેવું લાવરી બંદૂકની બોલી મેલડી બોલું રાજાના મોના સોયા લેમડો કાપવા આવશે જમીન ફાડીને લેમડો ભોંયો ના ખાલી દેવ તો દેહમાં ના કોઈ દાડો મેલડીની કેવાળી આજ દેવ બનાવે એવું કોઈ ના બનાવે કોઈ ના બનાવે કોઈ ના દેવ બનાવે એવું કોઈ ના બનાવે કોઈ ના બનાવે કોઈ ના બનાવે હે જીના ભાગમાં તારા જેવી માતા હોય ને કોઈ દાડો પાછું કરીને જોવાનો વારો ના આવે બાપ વારો ભૂવા પડી કરાય તો કોણિયા જોગી જેવી કરાય તોરણ બંધાય તો ચિયારાના લેમડા જેવા ઝાડે બંધાય કે જીને માલ મિલકત વાલી ના કરી પોતાના હંગા ભાઈ વાલા ના કર્યા અને વાલી કરી તો મેલડી કરી ભક્તિ કરો તો દુઃખ વેઠવું પડે બાપ વેઠવું પડે તો જ માતાઓ મળે બાકી માતાઓ એમને રસ્તામાં નહીં પડી બુઆજી કે હેડી ચાલીને દરેકની ઓંગરી ચાલીને દરેકને મળી જાય જો દરેકને કદાચ જેવી ભેગી ગઈડીવન થઈ એવી દરેકને થઈ જાય તો કોઈના ઘેર દુઃખ રહે પણ ભાવના ભેગી ના થાય મન મના કોઈ દાડો મોડવે ના આવે અને જીના બાપ દાદાની પુનઃ પોકાર કરતી હોય કપારની રેખા જોર કરતી હોય એને જ આવી માતાઓ હાથમાં આવે દેવ રાખવું હોય તો દેવ જેવું થવું પડે દેવ રાખવું હોય તો દેવ જેવું થવું પડે બાપ તો જ માતાઓ મળે બાકી માતાઓ રસ્તામાં નથી પડી આ માર્કેટની શાકભાજી નોય કે કાલે હવાર થયાલું ભરી નવું લાવી દઈએ બાપ તકદીરથી ભેગું થાય ભાવથી ભેગું થાય પછી તમે જેવી રીતે રાખો એવી રીતે મારે ભાઈ વાબો વાવો તો કેરી જ મળે અને બાવરિયો નોનો અમથો હોય ને ભોયમોથી નેકરે ત્યાંથી હુરિયો લઈને નેકરે સમુદ્ર કેટલો મોટો તમે આખી દુનિયાની મોરસમાં નોખી દો તોય કોઈ દાડો સમુદ્ર મેઠો ન થાય બાપ ન થાય દૂધ કેટલું ધોરું વ્હાઈટ એન્ડ વ્હાઈટ તમે મય ઉકારેલો કોલસો ગમે તેવો નોખો તોય કોઈ દાડો દૂધ છે ને ભાઈ ના બગડે અને કોલસો કેટલો કારો કલર જાય તો પૈસા પાછા કલર જાય તો પૈસા પાછા બાપ એ કોલસાને તમે 5 મણ 25 મણ દૂધમાં ગમે તેવો ઉકારો ને ઉકાર કરો તોય કોઈ દાડો કોલસો ધોરો ન થાય બાપ ન થાય જે કુદરતી છે એ કુદરતી છે અને પછી તમે ગમે તેવી ફેર એન્ડ લવલી લગાવો ને તો એ 5 જ મિનિટ હોય ભાઈ ગમે તેવું તમે કરો ને તો એ 5 જ મિનિટ હોય વધારે હોય નહીં
અને એનો અસલ પાવર જોવો હોય તો ઉનાળાની ગરમીની ખબર પડે બાપ. તરત જાય તો પૈસા પાછા બાપ પાછા. એ કોનિયા જોગી દુનિયા મરી જાય છે, હું મેલડી હજુ જીવું છું બાપ, જીવું છું. રાજા અકબરનું ગમે તેવું તોફાન આવે પણ જો કદાચ તારા સુધી પહોંચવા દેવું તો દેહમાં મને કોઈ દાડો માતા નહીં કહેવાની. લાવને લશ્કર ધીરે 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 હાલ્યું આવે બાપ, હાલ્યું આવે. મેલડીએ જમીન ફાડીને લેમડો ભોંયમાં હંતાડી દીધો. રાજા અકબરને ખબર પડી કે મોનું ના મોનું પણ ગમે તેવો કોક જ્યોતિષ છે કે જીને દેવને એનો એક તાર છે. દેવ એને કાં તો સન્મુખ મળેલું છે, કાં તો એના બાપ દાદોની એના વડોની પુનઈ બહુ જબરી છે, તો જ આવી માતાઓ મળે. આવી માતાઓને તો મારે રાજા અકબરને દર્શન કરવો જ પડે બાપ. હે બાકી દર્શન ના કરો ખટોના તો અવતાર યારે જાય, ઘટે તો જિંદગી જ ઘટે, બાકી કાઈ નો ઘટે બાપ, કાઈ નો ઘટે, કાઈ નો ઘટે, કાઈ નો ઘટે, કાઈ નો ઘટે, કાઈ નો ઘટે. રાજા અકબરે તે દાડે શિયાળાના લેમડેથી કોનિયા જોગીને ઘેર બોલાયો. તારી મેલડી જબરી હોય ને તો આ મારી જે ઘોડી છે એ વિયાવાની છે, એ ઘોડી વિયાવાની હજુ 2 મહિના બાકી છે. કેટલા? 2 મહિના બાકી છે. એ વાતો પહેલા તું ભવિષ્ય ભોખી નાખ. એ વાસે એટલે એને વછેરી આવશે, વછેરો આવશે. આવું કોઈ કે પણ જીનું દેવ બરોબર હોય એ ભૂવો કહી દે. જેની માતા બરોબર હોય, જેને કોહાની તોહરીએ કદાચ ઓંઘરીનો ટેરવો બારીને માતાને નીવજ ખવડાવ્યું હોય, ભોંયે પડેલું ના ચટાડ્યું હોય ને, એ ભવિષ્ય ભોંકી નોખે બાપ. હે બાકી પેલી ઉડતી ચકલીઓના કાંઈ ભરોહા નહીં બાપ, કાંઈ ભરોહા નહીં, ભરોહા નહીં, કાંઈ ભરોહા નહીં, કાંઈ ભરોહા નહીં, કાંઈ ભરોહા નહીં. હોનું એ હોનું જ છે બાપ. હોનાની અંદર પિત્તર ગમે તેવું તમે ભેળવી દો ને તો કોઈ દાડો હોનાના કેરેટ ઓછા ન થાય બાપ. કોઈ દાડો ઓછા ના થાય. વજન વધી જાય, વજન વધી જાય પણ હોનાની કિંમત કોઈ દાડો ઓછી ન થાય. હે તેદાળ ભુવાજી, કોણિયા જોગીને વાસ્તે ગાસ્તે ચિયાડાના લેમડે બોલાયો એટલે અને મેલડીને 2 હાથને ત્રીજું માથું જોડીને કીધું કે બાપ મારી જશે એ તારી જશે, એટલે મારી ના જાય ને તારી ના જાય એનો વચ્ચેનો માર્ગ કાઢજે મેલડી. બાકી ઘર તો છોડ્યું છે પણ ગોમ હોય છોડીને જવાનો વારો આવશે બાપ. તે દાડ મેલડીએ કોનમાં ફૂંક મારીને કીધું કહી દે, કહી દે, કીધું કહી દે. હું ધોળકાના ટોલાની કોણિયા જોગીના લીલા લેમડાની માતા બોલું, માતા બોલું. કહી દે રાજાને કે તારા ઘેર હોનું હરતું હોય, રૂપું ઢળતું હોય, ચોંદી ચનિયારે વટાતું હોય, પવન પોણી ભરતો હોય, વા માસીદું કરતું હોય, નેવે ભલે નારણ બેઠો હોય પણ ગણેશ મારા ઘેર છે અને હરી મારી મેલડીના હોડમાં છે, હોડમાં છે, હોડમાં છે. કહી દે રાજાને કે તારી ઘોડી વાશે એટલે પંચ કલ્યોની વછેડો આવશે. આવું મારી કોણિયા જોગીની મેલડીના ભગવાન કહે છે. રાજા બહુ ધૂળી મગજનો હતો. 2 મહિના વાત જોવા એવી આપણી પાસે કેપેસિટી છે. કારીગર બોલાવો, અતેડી મંગાવો અને આ જીવતી ઘોડી ચીરી નોખો. જીવતી ઘોડી ચીરી એટલે વછેડું કૂદકો મારીને બહાર પડ્યું. આંખ પગ ધોઈ લો, પૂછડે પોઈણ્યો માથે ચોંદરો. વછેરો કૂદીને બહાર પડ્યો એટલે રાજાની ઓંખો બોચી આવી ગઈ કે મેં અગ્નિના હાથમાં કોલસા ઝાલવાની કોશિશ કરી છે, મેં નાગના રાફડામાં હાથ નાખ્યો છે. તેદાર કોણિયા જોગીને મેલડી ધૂનવા આવીને બોલવા મળી, રાજા બીજું કોઈ
મોનિયા